મિત્રો, કઈ બેરેક્ટ વાંચવી એ ઓલ ઇન્ડિયા બાર માટે એ ખૂબ જ મહત્વની વસ્તુ છે. કારણ કે જે ફર્સ્ટ ટાઈમ એઆઈબીની એક્ઝામ આપતા હશે એમને ધ્યાન રાખવાનું છે કે એ જે બેરેક્ટ લે તે વિધાઉટ કોમેન્ટ્સ હોવી જોઈએ. જેવી રીતે આ બેરેક્ટ આપ જોશો જેમાં વિથ શોર્ટ કમેન્ટ્સ એવું લખેલ છે. આ બેરેક્ટ્સ તમારે નથી લેવાની. સ્ક્રીન ઉપર આપ જો જે બેરેક્ટ મેં બતાવેલ છે એ બેરેક્ટનો સેટ તમારે પરચેસ કરવાનો છે. કારણ કે જો અલગ અલગ બેરેક્ટ્સ લેશો તો આપણે ખૂબ જ મોંઘું પડશે. એટલે જે બેરેક્ટ્સનો આખો સેટ આવે છે એઆઈબી માટેનું એ આપ પરચેસ કરશો તો આપને ઇઝી રહેશે રીડિંગ માટે. મિત્રો, આ જે બેરેક્ટનો સેટ છે મેં મારા ઓફિસના ઇન્ટર્ન્સે આ વખતે ઓલ ઇન્ડિયા બારની એક્ઝામિનેશનમાં અપિયર થવાના છે એમના માટે પરચેસ કર્યું છે. અમદાવાદ પુનઃ લો હાઉસમાંથી આપ પરચેસ કરી શકો. જેની તમામ એડ્રેસની અને મોબાઈલ નંબરની ડિટેલો સ્ક્રીન ઉપર બતાવું છું. આપ અવશ્યથી ત્યાં જઈને આ લો બુક્સ પરચેસ કરી શકો છો.